છે ને ભારતની ભૂમિ વિશિષ્ટ, જ્યાં આગળ પ્રકૃતિ દર થોડા સમયે થોડા અંતરે રૂપ બદલે છે, નહીં કાચિંડાની જેમ ક્રિકેટની તરહ, કારણ કે એનો સ્વભાવ નથી. એ તો જીવન પર્યંત એક જ સ્થળે એક જ રૂપે કાયમ રહેવા ટેવાયેલી છે, પણ છતાં એની પ્રકૃતિ કંઈક એવી છે કે જે તમને દર ક્ષણે આનંદ આપે છે. દર થોડા સમયાંતરે કંઈક વિશિષ્ટ એના રૂપનું દર્શન કરાવે છે. જુઓ મારી સાથે કોણ કોણ છે. જોયું આ ભાઈ, જે કોઈ બીજા પ્રદેશમાંથી આવતો હશે અને છતાંય કેવા મનમોજી સાથે મારી સાથે ફોટો પડાવે છે. શક્ય છે એ મારા સમાજનો પણ હોઈ શકે, શક્ય છે એ બીજા કોઈ સમાજનો હોઈ શકે, પણ એને ક્યાંય અંતર નથી નડતું, કારણ કે એ સાચો ભારતીય છે. એ એક સાચા ભારતીય તરીકે અત્યારે મારી સાથે હસી રહ્યો છે. અને જોયું આ પ્રકૃતિ, થોડીક વાર પહેલાં જ્યાં આગળ તાપ હતો, જ્યાં આગળ તમને બફારો લાગતો હતો, અને હવે જુઓ પાછળ, પર્વતની પાછળ ફક્ત વાદળો છે, કંઈ બીજું જ નથી દેખાઈ રહ્યું. કારણ કે બહુ જેને દેખાય ને એ હંમેશા બહુ પરિતાશમાં અથવા ગભરાયેલો રહે છે. એટલે જ તમે જુઓ, ભારત જેટલા એના પોતાના મૂવી બનાવે છે એમાં કોઈ સંદેશ હોય છે. દર થોડી વખતે એનો ડાયરેક્ટર કંઈક નવું બતાવે છે અને તમને જકડી રાખે છે. જ્યારે પરદેશના મૂવીઓ તમે જોયું, કોઈ કાલ્પનિક ભયમાં ઓહો વિદેશની ભરતી ઉપરથી કોઈ એક વ્યક્તિ એવી આવશે જે બધું ડામાડોળ કરી દેશે, એટલા બધા બિલ્ડિંગો તોડી દાડશે, કોઈ એવું મોટું પક્ષી આવી જશે, કોઈ એવું મોટું પ્રાણી આવી જશે, અથવા કોઈ મનુષ્યની અંદર એવું કોઈ તત્વ ઘૂસી જશે જે આ પૂરા વિશ્વને નાશ કરી નાખશે. જ્યારે અહીંયા તો એવું કોઈ ભાસ નથી. હા, એનાથી પણ મોટા તાકાતવાળ આપણા ઇતિહાસમાં કેટલા બધા લોકો છે. ભીમને સાંભળ્યો છે, હે ને? અર્જુનને સાંભળ્યો છે, એની તાકાતને તમે ઓળખતા જશો, પણ ક્યાંય ભય નથી. ભીષ્મને સાંભળ્યો છે, બાણની સૈયા ઉપર સૂઈને પણ જ્યાં સુધી એની ઈચ્છા ન હોય ત્યાં સુધી મૃત્યુ ન આવી શકે એવો મનુષ્ય હતો. અને એ જ મારી આ પ્રકૃતિ કહે છે કે જ્યાં સુધી તમે નહીં ધારો ત્યાં સુધી હું મારા જુદા જુદા રૂપ તમને બતાવતી રહીશ. પણ આપણે તો આ પ્રકૃતિને ભૂલી ગયા છે અને પ્રદૂષિત કરી રહ્યા છે. એને પ્લાસ્ટિકનો વધારે વપરાશ કરીને હેરાન કરી રહ્યા છે. એને ઓઇલ, વધારે પડતી ગાડીઓ બાળીને એને દૂષિત કરી રહ્યા છે. ક્યારે આપણે સમજીશું કે આ પ્રકૃતિ ક્યારે આપણને હેરાન નથી કરતી? એ તો તમને મોજ કરાવવા આવે છે, જુદા જુદા રૂપ બતાવવા આવે છે, પણ એ તમારા આનંદ માટે નિર્મળ હોય, નિર્દોષ હોય, પણ આપણે એને સમજી ન શક્યા. અને હવે પ્રકૃતિ તમને બતાવે છે કે ચાલો હું તમને મારો પરચો બતાવું. અને એટલે જ ચારધામમાં પ્રચંડ પૂર આવે છે. ક્યાંક બ્રહ્મપુત્રા, જે ભારતની સૌથી મોટી અને વિશાળ નદી છે, એમાં મોટા મોટા પૂર આવે છે. જે ગંગા, જે આપણી સૌથી પવિત્ર નદી છે, એ તમને એનું વિકરાળ સ્વરૂપ બતાવે છે. કારણ કે જ્યારે સૂક્ષ્મમાંથી વિરાટ સ્વરૂપ એ બતાવે તો જ આપણને જ્ઞાન લાદે છે કે હું કંઈક ખોટું કરી રહ્યો છું. એટલે જ જ્યારે વિષ્ણુ એના વામન સ્વરૂપમાં હોય છે ત્યારે આપણે એને સમજી નથી શકતા કે એ શું કહેવા માગે છે. પણ જ્યારે વિરાટ સ્વરૂપ, ઇવન અર્જુન પોતે પણ જ્યારે યુદ્ધ ભૂમિમાં ઊભો હોય છે કે એણે લડવાનું હોય છે કોની સામે ખબર છે? એના જ પોતાના અંગત, જેને પોતે તમે લોહીથી બંધાયેલા કહો એવી વ્યક્તિઓ સાથે. અને એ જ્યારે તમને કોઈ રીતે ખરાબ રીતે પ્રદૂષિત કરી રહી હોય છે, જ્યારે તમને કોઈ માનસિક રીતે હેરાન કરી રહ્યું છે, તમારા હક માટે તમને લડવા માટે પ્રેરિત કરી રહ્યા હોય છે, અને એ પણ એમ કહે છે કે મારે કોની સાથે લડવું? આ તો મારા લોકો છે જેની સામે હું ન લડી શકું. ત્યારે જ કૃષ્ણએ પોતાનું વિરાટ સ્વરૂપ બતાવ્યું અને સમજાવ્યું કે જો તું તારા પોતાના હક માટે લડી રહ્યો છે ત્યાં કંઈ જ ખોટું નથી. તું એવું કંઈક કરી બતાવ કે જ્યાં આ લોકોને સમજણ પડે તો આ પ્રકૃતિ પણ પોતાના હક માટે લડી રહી છે. આ પ્રકૃતિ સમજાવી રહી છે કે જો તમે મને નહીં સમજો તો હું તમને નહીં સમજું, તમારો વિનાશ કરી નાખીશ અને ભવિષ્યમાં પ્રલય કરી નાખીશ.
તો મહેરબાની કરીને આ પ્રકૃતિને સમજો કે જે પ્રકૃતિ તમારા સહારે, જે પ્રકૃતિ તમને માનસિક રીતે શાંતિ આપે છે, શાતા આપે છે, અને જ્યાં જઈને પરિભ્રમણ કરીને તમને જે શહેરોમાં નથી મળતું એવી વસ્તુઓ મળતી હોય અને છતાં આપણે ન સમજીએ અને પ્રકૃતિને પ્લાસ્ટિક અથવા જે સમજીએ કે ઓઇલ વધારે પડતું જ્યાં આગળ 2 વ્હીલર અથવા પુરુષાર્થ વડે ચાલતા જઈ શકાય એ ન સમજીએ અને એનો વિનાશ ન કરીએ ત્યારે એ તમનેનો પરિચય બતાવે છે અને વામનમાંથી વિકરાટ સ્વરૂપ બતાવે છે. તો મહેરબાની કરી અને એ વિકરાટ સ્વરૂપને ન વધાવો, એના વામન સ્વરૂપમાં જ સમજી જાઓ કે મેં કંઈક ખોટું કર્યું છે. ચાલો મહેરબાની કરીને જરૂર પડે જ્યાં આગળ બહુ નાની નાની સાયકલિંગ ટ્રીપ કરી શકો ત્યાં આગળ પ્રકૃતિને બચાવવાના અર્થે મહેરબાની કરી અને સાયકલ ચલાવો, જેથી મારો દેશ, હા આપણો પણ દેશ છે, એ પ્રકૃતિને બચાવવાના અર્થે એને પ્રદૂષણથી મુક્ત કરી શકીએ અને પ્લાસ્ટિકનો વપરાશ શક્ય એટલો ઓછો કરીએ અને એમાંથી આપણે મુક્ત થઈએ તો હું આ પ્રકૃતિને બચાવી શકીશ. અને નરેન્દ્ર મોદી જે મારા ગુજરાતના પનોતા પુત્ર છે, જે આપણા વડાપ્રધાન છે, જે કહીને થાકી ગયા કે સ્વચ્છ ભારતના અભિયાનમાં જોડાઓ, તો એને એક સારા અભિગમ સાથે અપનાવો અને ભારતને એવો સ્વચ્છ બનાવી દો કે જ્યાં આગળ કોઈ દૂષિત ના કરી શકે આપણા ભારતને, અને ગર્વથી કહી શકીએ હા મારું ભારત સ્વચ્છ છે, નિર્મળ છે, પ્રકૃતિમય છે. અને ત્યાં આગળ એવા મારા રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ, આસામ, કેરળ એવી જેવી વિશિષ્ટ ભૂમિઓ છે જ્યાં ભ્રમણ કરીને તમે કંઈક વિશિષ્ટ જાણી શકો. ત્યાં આગળ મન મૂકીને માણો, પરદેશ જવાની જરૂર નથી અને એના ભાવતા ભોજન તો અવશ્ય માણો. ક્યારેય એના ભોજન માણીને તમે ઓવરવેટ નહીં થાઓ, માની લેજો. હા અને ગર્વથી કહેજો હા હું ભારતીય છું. જય ભારત, જય મા અંબે. આવજો, મારું પરિવાર મારી રાહ જુએ છે આ પ્રકૃતિના સંગાથે. ચાલો બાય બાય.